હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું સરગવા રીંગણ અને ટામેટાનું મિક્સ શાક। સરગવાનું શાક ઘણી બધી રીતે બને છે, એમાંથી જ આપણે થોડી અલગ રીતે આજે આ શાક બનાવશું, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે। આ શાક હેલ્ધી પણ ઘણું હોય છે, તો તમારે અઠવાડિયામાં એકવાર આને ચોક્કસ ખાવું જોઈએ। લંચ કે ડિનરમાં બનાવીને આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો। અને આનાથી પહેલાં પણ મેં સરગવાના 2 જાતની શાકની રેસીપી શેર કરેલી છે, એ બંનેની લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો। આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આ શાક કેવી રીતે બનાવવું એ જોઈશું। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો અહીંયા મેં 300 ગ્રામ જેટલી સરગવાની સિંગ લીધી છે, જેના મેં આ રીતના ટુકડા કરીને એની છાલ કાઢી લીધી છે। અને મેં એના ટુકડા કર્યા પછી અને થોડી છાલ કાઢ્યા પછી એને માપ્યું છે વેટ સ્કેલમાં, તો એ 300 ગ્રામ જેટલી સિંગ થઈ છે। સાથે જ મેં એક મોટી સાઇઝનું રીંગણ લીધું છે, જે 120 ગ્રામ જેટલું છે, એને પણ મેં આ રીતના ટુકડામાં સમારી લીધું છે। અને એક મીડિયમ સાઇઝનું મેં બટાકું લીધું છે, જે ગ્રામમાં 100 ગ્રામ છે, એને પણ મેં આ રીતના મોટા ટુકડામાં સમારી લીધું છે। બટાકું ટોટલી ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો। 2 મીડિયમ સાઇઝના ટામેટા ધોઈને ઝીણા સમાર્યા છે, ગ્રામમાં 130 ગ્રામ છે। હવે એક કુકરની અંદર આપણે સૌથી પહેલાં બટાકા ઉમેરી દઈશું, રીંગણ પણ ઉમેરી દઈશું। બધું બરાબર ધોયા પછી જ ઉમેરવાનું છે। અને જે સરગવાની સિંગ લીધી છે એને પણ આપણે એડ કરી દઈએ। સરગવાની સિંગને આપણે સૌથી ઉપર રાખીશું અને બટાકાને એકદમ નીચે રાખીશું। હવે આમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને એક સીટી આપણે મીડિયમ ફ્લેમ પર લગાવશું। એ પછી આપણે કુકરની જે સ્ટીમ છે, વરાળ છે, એની જાતે જ નીકળવા દઈશું। એક સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી મેં ગેસ ઓફ કરી દીધો હતો અને બધી જ સ્ટીમ નીકળી ગઈ છે, ત્યારે મેં કુકર ખોલ્યું છે। અહીંયા તમે જોઈ શકો છો કે રીંગણ, સરગવો, બટાકું બધું જ સરસ બફાઈ ગયું છે। એક સીટીથી વધારે નહીં લગાવીએ, નહીં તો જે સરગવો છે એકદમ વધારે ચડી જશે। તો 90% જેટલું જ કૂક થવા દીધું છે મેં। હવે એક કડાઈની અંદર મેં 1/3 કપ એટલે કે 80 ml તેલ ઉમેર્યું છે। તેલ બરાબર ગરમ થઈ જાય પછી આપણે એમાં અડધી ચમચી રાઈ અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેર્યું છે અને બંનેને બરાબર ફૂટવા દઈશું। રાઈ અને જીરું બરાબર ફૂટી જાય એ પછી આપણે એમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું। 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને આપણે સ્લો ફ્લેમ ઉપર બરાબર સાંતળી લઈએ, જેથી એની અંદર જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય। જ્યારે આ પેસ્ટ બરાબર સંતળાઈ જાય એ પછી આપણે જે ટામેટા ઝીણા સમારીને રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશું। અને ટામેટાની સાથે જ આપણે 1.5 ચમચી જેટલું આમાં મીઠું નાખી દઈશું, જેથી ટામેટા પણ જલ્દી કૂક થઈ જાય। શાકના ભાગનું પણ મીઠું હમણાં જ મેં ઉમેરી દીધું છે। તો બરાબર મિક્સ કરીને 3 થી 4 મિનિટ માટે આપણે આને ઢાંકણું ઢાંકીને કૂક થવા દઈએ। 4 મિનિટ પછી આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને બધું જ તેલ પણ ઉપર આવી ગયું છે। તો હવે આપણે એની અંદર બધા મસાલા ઉમેરી દઈએ। તો એક મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક મોટી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં ગરમ મસાલો ઉમેરીશું, 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને 1 થી 1.5 મિનિટ માટે મસાલાને કૂક કરીશું। એ પછી આપણે એની અંદર પાણી સાથે જે રીંગણ, બટાકા અને સરગવાની સિંગ બોઇલ કરીને રાખી હતી એ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને ઢાંકણ ઢાંકીને 2 થી 3 મિનિટ માટે આને કૂક કરીશું, કારણ કે એમ પણ આપણે 90% જેટલું બધું કૂક કર્યું છે, તો વધારે કૂક કરવાની જરૂર નથી। 3 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને આની અંદર બેસનની પ્યુરી મિલાવશું, જેથી શાકની ગ્રેવી પણ સારી બને અને શાકનો ટેસ્ટ પણ સારો આવે। તો 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન બેસન લઈને મેં આની અંદર 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન પાણી નાખીને પેસ્ટ બનાવી હતી। બરાબર મિક્સ કરીને આપણે ઢાંકણ ઢાંકીને ફરીથી 3 થી 4 મિનિટ કૂક થવા દઈએ। જો તમે બેસનની પેસ્ટ ઉમેરવા ના માંગતા હોય તો અમુક બટાકાને તમારે મેશરથી મેશ કરી લેવાના છે, જેથી ગ્રેવી ગાઢી બને। તો 3-4 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું। હવે આપણું શાક બનીને તૈયાર છે। ગ્રેવી પણ એકદમ સરસ ગાઢી થઈ ગઈ છે અને બેસન પણ આપણે આની અંદર શેકીને લીધો હતો, જેથી એમાં કોઈ કચાશ પણ નથી। તો હવે આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને ગેસ બંધ કરીને આ શાકને આપણે સર્વ કરી લઈએ। જો તમે ક્યારેય આ રીતનું શાક ના ખાધું હોય તો એકવાર તમે આને ચોક્કસ બનાવજો અને ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે। રોટલી ભાખરી સાથે તમે ખાઈ શકો છો, સાથે જ બાજરીના કે જુવારના રોટલા સાથે પણ આ શાક ખૂબ જ સરસ લાગશે।
ફ્રેન્ડ્સ, આપણું સરગવા રીંગણ અને ટામેટાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.